અમદાવાદ લઈ જવી પડે અને લોહીના બધા રિપોર્ટ થાય અને દર અઠવાડિયાની દવા ચેન્જ થાય. દર અઠવાડિયાની દવાનો ખર્ચો 8,000 કરતા વધારે છે. 8 તેરી 24, 8 ચોક 32, દર મહિને 32,000 એનો બાપ ખર્ચે દવા પાછા. અને બાપ એનું ઘર વેચી નાખ્યું છે, લોન લીધી છે. શું કરવા? છોકરીને ઇલાજ કરવા માટે. છતાં છોકરી ન બચી શકી. એને હાડકાનું કેન્સર, બોન મેરો કેન્સર. ગુજરાતની અંદર હર રોજ આવા 6 થી 8 કેસ આવે છે. એટલે વેમમાં રહેવાનું જ નહીં કે અમને આ કાંઈ થતું નથી, અમને ક્યારે થતું. આ બધા આ જ કહેતા હતા. નાની ઉંમરના બાળકોને ડાયાબિટીસ ખૂબ વધવા લાગી છે, ખૂબ વધવા લાગી. અને નાના બાળકોને જે ડાયાબિટીસ થાય છે, ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ, દવાથી કામ નહીં ચાલે, ઇન્જેક્શન લેવા પડશે. અમદાવાદની અંદર થોડા દિવસો પહેલા 14 વર્ષના છોકરાનો પગ કાપવો પડ્યો. શું કરવા? એટલી બધી ડાયાબિટીસ રહેતી હતી. છોકરાને કાચની બોટલની જેમ મમ્મી પપ્પા સાચવતા હતા કે વાગશે તો રૂજાશે નહીં, પાકશે, ગેંગ્રીન થશે, પછી સડશે. અને આવું જ થયું. 6 મહિના ડાયાબિટીસની બીમારી આવી. રમતા રમતા છોકરો 2 મહિના પહેલા પડ્યો, ખાલી નખ ભાંગ્યો અને સડતા સડતા ગોઠણ સુધી સડવા લાગ્યો, પગ કાપવો પડ્યો. આવા કિસ્સાઓ બહુ વધી રહ્યા છે અને આનો કોઈ ઈલાજ નથી. ઈલાજ એ જ છે કે આવે પેલા ચેતી જવું જોઈએ. પાણી પેલા પાળ બાંધી લઈ, આપણા વડવાઓ કહે, ગુરુજનો કહે પેલા વચન વિવેકી જે ડરને નારી પાનવાય એને બ્રહ્માદિક લાગે કરે. વિવેક એટલે હું? બધી જ વસ્તુ મને ખબર છે, શું કરાય શું ન કરાય. દિવસે જમવું, ચંદ્રમાં જળ પીવું પાનવાય, અભ્યાસે જીતવું અપાન. 5 પ્રકારના પ્રાણ આપણા શરીરમાં હોય. પ્રાણ, અપાન, સમાન, ઉદાન અને ધ્યાન. ગંગા સતી સ્કૂલ કોલેજમાં ગઈ હતી, એને પાનભાઈને કીધું ને, માં ગંગા સતી, કે સૂરજમાં જમવું, ચંદ્રમાં જળ પીવું પાનભાઈ, અભ્યાસે જીતવું અપાન. સૌથી ખરાબ વાયુ અપાન વાયુ. એને તારે જીતવો હોય પાનભાઈ તો દિવસે જમીને રાત્રે પીવું. એને સૂર્યનાળી ચંદ્રનાળી સાથે પણ લોકો જોડે છે, પણ ચંદ્રનાળી ત્યારે જ, સૂર્યનાળી ત્યારે જ ચાલુ જ્યારે સૂરજની હાજરી હોય. તે ટાણે જમી લેવું જોઈએ. આવું વડવાઓ કહી ગયા, ભજનમાં કહી ગયા. તેનો ખાલી આધ્યાત્મિક અર્થ તો છે જ, પરંતુ સાથે સાથે આટલું શરીર વિજ્ઞાન પણ માં ગંગા સતી આપણને આપી ગયા છે કે આ બધી વસ્તુ આપણને ખબર હોવી જોઈએ, જેથી કરીને આપણે આ બધા નિયમનું પાલન કરશું તો બીમારીથી બચી શકશું. પણ આ તો વાત 2 વાગે ખબર વેચે, બરાબર? એટલે બચી જાઓ, બાળકોને બચાવી દો. કારણ કે આપણે કાલે પણ વાત કરી હતી કે 2030-31 આવશે, ભારતની 50% યંગ પોપ્યુલેશન, 50% યુવાનો અનક્યોરેબલ ડિઝીઝ, એવી બીમારી કે જેનો કોઈ ઈલાજ નહીં, જિંદગીભર તમારે દવા લેવી પડતી રહેશે. બરાબર? આપણે સુરતને ઊભું થતા જોયું છે વર્ષોથી. આપણે એટલા બધા દવાખાના સુરતમાં ક્યારેય નહોતા જેટલા છેલ્લા અમુક સમયમાં છે. તો પેકેટ પૂરતી ખાસ બધું છે, સરળતાથી આપણે હાવ સમજવું છે. તમે કોઈ પણ બજારની પડીકાવાળી વસ્તુ બાળકને ખવડાવો, એ ખાટી હશે, ખારી હશે, તીખી હશે અથવા તો ગળી હશે. જેમ કે ચોકલેટ હોય તો ગળી ગળાવો, પડીકાઓ છે ખાટા, ખારા, તીખા હોય. બેનો, આપણે ઘરે ભેળ બનાવીએ, બરાબર? ખાટી કરવી હોય તો આંબલીનું પાણી નાખીએ, લીંબુ નાખીએ. ખારી કરવી હોય તો મીઠું નાખીએ. તીખી કરવી હોય તો મરચું નાખીએ, બરાબર? આ 3 વસ્તુ નાખીને આપણે બનાવી, બાળકો બનાવે, બાળકો ખાય. બજારમાં વેચાતી તમામ ખાટી વસ્તુ, ખારી વસ્તુ, તીખી વસ્તુની અંદર ભયાનક કેમિકલ સાથે નાખવામાં આવે. શું કેમિકલ નાખવામાં આવે? કોઈ પણ વસ્તુ જે બજારની વેચાય છે એ ખાટી, ખારી ને તીખી હોય, એમાં કેમિકલ નાખવામાં આવે. એને કહેવાય MSG. આખું નામ છે મોનોસોડિયમ ગ્લુટામેટ. આ કંપની જાપાનની છે અને અહીંયા કેમિકલ વેચે છે. આ કેમિકલ દુનિયાના ઘણા બધા દેશોમાં પ્રતિબંધિત છે અને આ વેચાય છે. મધ્યપ્રદેશમાં કેમિકલનો પ્લાન્ટ નખાવાનો છે, ગુજરાતમાં પણ નખાવાનો, કારણ કે બધી જ બજારમાં વેચાતી ખાટી, ખારી, તીખી વસ્તુ બાળકને સ્વાદિષ્ટ લાગે, ભાવે બાળકને, એટલા માટે કેમિકલ નાખવામાં આવે. આ કેમિકલને વિજ્ઞાનની ભાષામાં ટેસ્ટિંગ આન્સર, સ્વાદ વધારનારા કેમિકલો કહેવાય. તમે તમારા બાળકને ભાવતી વસ્તુ ઘરે બનાવજો, પછી બાળક ભરપેટ ખવડાવજો. બાળક કેમ બા આય સુધી આવી જાય ત્યાં સુધી ખવડાવજો. પછી બાળકને કોઈ પણ કેક્ટોરી સુવિધા હશે, એ સુવિધા આપણા મગજની અંદર અમુક એવા રસો જરતા હોય
જેને હોર્મોન્સ કહેવાય. એ રસો શું કરે? રસ જરતા હોય એ કે હવે પેટ ભરાઈ ગયું છે, હવે આવા દેવાનું નથી, બરાબર? પણ આ એમએસજી એટલું કેમિકલ શક્તિ જવા મળે, નાની ઉંમરે બાળકમાં હાઈપર એક્ટિવ થવા મળે, બાળક ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ જવા મળે, ખૂબ ગુસ્સો કરવા પડે, એની ઊંઘ જવા મળે, નાની ઉંમરે વાળ ખરવા લાગે, આંખોમાં તેજ ઉડી જાય, આવું બધું થવા લાગે. શું કરવા? બજારમાં વેચાતી તમામ વસ્તુ જે સ્વાદિષ્ટ લાગે છે, ખાટી છે, ખારી છે, તીખી છે, મોટા ભાગની વસ્તુમાં આ મોનોસોડિયમ ગ્લુટામેટ નામનું કેમિકલ વપરાય, મોટા ભાગની વસ્તુ. અને એક વખતે બાળકના શરીરમાં જાય એટલે બાળક માગે, મારે ખાવું છે, મારે ખાવું છે, મારે ખાવું. જીદ કરે બાળક ખાવા માટે. એ જીદ શું કરે? એની એક વ્યસન જેવું થવાનું. અને બજારમાં મોટા ભાગની વસ્તુમાં કેમિકલ વપરાય, મોટા ભાગની. બીજી વસ્તુ, બજારમાં વેચાતી તમામ લોટવાળી વાનગીની અંદર જો આપણે રોટલી બનાવો 4-5 મહિનાના ઘઉં દળાઈ નાખો ભેગા કરે, 4-5 મહિનાના દળાઈ નાખો, ચિંતા જ વાર દળાઈ કરો છો. કેટલા દિવસના દળાવો છો? કેટલા દિવસ? 8 10 દિવસ, 15 દિવસ, બરાબર? શિયાળો હોય તમે ચાલો 10-12 દિવસના ઘઉં દળાવો, ઉનાળો હોય તો ઓછા દળાવો. આ શીખવાનો કોઈ ક્લાસીસ હતા, પણ તમે છતાં તમે બહેનોને ખબર હોય લોટ અઠવાડિયું 10, બાજરો હોય તો લગભગ અઠવાડિયા કરતા ઓછો તમે દળાવો. કેમ? બગડી જાય. ઘઉં તમે હોય તો 10-15 દિવસના દળાવો, કારણ કે બગડી જાય. આજે બનેલી રોટલી 4 દિવસ પછી બાળકને ખવડાવો છો, કેમ? આ બ્રેડ બગડતી નહીં હોય, આ પીઝા રોટલા બગડતા નહીં હોય, આ વડાપાવનું પાઉં બગડતું નહીં હોય, આ સેન્ડવિચ બ્રેડ બગડતી નહીં હોય, આ બજારમાં જેટલી પણ બિસ્કિટ વેચાય છે બગડતા નહીં હોય? બગડે છે? નથી બગડતા. તમે રોટલી બનાવો એ બગડી જાય, એ લોટથી બની છે, ઓલો લોટથી બની છે, કેમ નથી બગડતું? તમે રોટલી બનાવો, લોટ લો, પાણી નાખો, મીઠું નાખો, તેલ નાખો, લોટને મોણ નાખી દૂધની રોટલી બનાવી નાખો, ઘી લગાવો. આ જ હોય ને? આટલું જ હોય ને? જે બનેલી રોટલી આ માતાઓ બહેનો 24 કલાકથી વધારે બાળકને આપતા નથી. વાસી રોટલી બીજે દિવસે આપ્યું તો તમે ટુકડા કરીને, વઘાર કરીને, મરચું મીઠું નાખીને આપો છો. આ બહુ મોટું વિજ્ઞાન છે. શું કરવાનું? લોટ પાણી ભેગા થાય એટલે એ લાંબો સમય ટકે નહીં, કુદરતી નિયમ છે. લોટ પાણી મીઠું ભેગા થાય એનાથી જે રોટલી રોટલા બને એ 12 કલાક 24 કલાકમાં ખવાઈ જવા જોઈએ, બરાબર? બપોરની રોટલી હોય તો આપણે છાશ નાખીને વઘારનું શાક કરી નાખીએ છીએ, રાખતા નથી. બજારમાં વેચાતી તમામ લોટવાળી વાનગીની અંદર, બિસ્કિટોમાં, વડાપાવના પાવમાં, સેન્ડવિચની બ્રેડમાં, પીઝાના રોટલામાં, બધા બેકરી પ્રોડક્ટમાં, માખડીયા જે બિસ્કિટ વેચાય છે એમાં બધાની અંદર એક એલોક્ઝન નામનું કેમિકલ વપરાય. આપણને ભગવાને ડાયાબિટીસ નથી થવા દીધી. આપણે ક્યારે ભગવાનને કીધું રામાપીર તારો ખૂબ ખૂબ આભાર છે, ડાયાબિટીસ નથી થવા દીધી? શું કરવાનું? કાલ આપણે કીધું ને, નાભી કમળમાં નકળંગ રૂપે, એની બાજુમાં શું છે? અંગ છે, સ્વાદુપિંડ. સ્વાદુપિંડ શું કરે? તમને મન ડાયાબિટીસથી બચાવે. પણ નાના ઉંમરમાં બાળકને ડાયાબિટીસ થવા લાગી. સુરતની અંદર કેટલાય બાળકોને ડાયાબિટીસ છે, કેટલાય બાળકો રમતા રમતા પડી ગયા, ડોક્ટર પાસે લઈ ગયા, સુગર ચેક કર્યું, 450 સુગર, 350 સુગર. વિચાર કરો, જે બાળકને 350 450 સુગર આવે, બાળકની જિંદગી કાચના ગ્લાસ જેવી થઈ જાય. ખૂબ હાથથી રાખવો પડે, ફૂટી જાય. શું કરવા આવ્યું? કારણ કે આ છેલ્લા અમુક વર્ષોમાં કેમિકલ શોધાયું છે, જે બજારમાં વેચાતી તમામ લોટવાળી વાનગીમાં મિક્સ કરવામાં આવે. શું કરવા મિક્સ કરવામાં આવે? કારણ કે બગડી ના જાય. તમારી રોટલી બગડી જાય છે કારણ કે તમે થોડું તમે કેમિકલ નાખશો, તો બજાર વેચાતી તમામ વાનગી અંદર આ એલોક્ઝન નામનું કેમિકલ નાખવામાં આવે. બાળક બિસ્કિટ ખાય, પીઝા ખાય, બર્ગર ખાય, વડાપાવ ખાય, અને એની આસપાસના સમયમાં કોઈ પણ ગળી વસ્તુ ખાય, ચા પીએ, પેંડો ખાય, હાકર પણ ખાય, તો એ ગળી વસ્તુ જ્યારે જાહે ત્યારે એની પહેલા તેને મેંદાવાળી વસ્તુ ખાધી, એની આસપાસના સમય આ કેમિકલ જ્યારે એના શરીરમાં ગયું એટલે એની પછી કઈ પણ ગળી વસ્તુ જાય તો ગળી વસ્તુને પાચન કરવા માટે સ્વાદુપિંડ કામ નહીં કરી શકે. શું કરવા? કારણ કે આ મેંદાની અંદર એલોક્ઝન નામનું કેમિકલ હતું. એ કેમિકલ શું કરે? બાળકને આ
સ્વાદુપ ઇન્સ્યુલિન ન બનાવે, અને ઇન્સ્યુલિન ન બનાવે એટલે જે કંઈ ગળી વસ્તુ ખાધી એ શુગર પચી શકે નહીં. આવું 1 દી થાય, 2 દી થાય, 3 દી થાય, અચાનક બાળક રમતા રમતા પડી જાય, દવાખાને લઈ જાય, ડોક્ટર કહે આને ડાયાબિટીસ આવી. નાના બાળકોમાં ડાયાબિટીસ થાય. ખૂબ જાનવરો કપાતા, બધા જીવો એ ક્યારેય ખરાબ ના થઈ પાડું છું એટલે આપણું આતરડું ક્યારેય ખરાબ ના થઈ પાડું છું એટલે આપણું આતરડું ક્યારેય ખરાબ ના થાય. એટલે આપણો બધાનો પિતા પરમેશ્વર આતરડા પર ચરબીની લહેર કરી નાખે. બરાબર, છોકરાને ઠેકડો મારો એટલે બાહુ કરે, ગાદલા મૂકી દે, છોકરો થાક ભાગે નહીં. આપણે બધા ભગવાનના દીકરા એટલે ભગવાને શું કર્યું, આતરડા ઉપર ચરબીની જાડી લહેર કરી નાખે એટલે આતરડું ક્યારેય ખરાબ ના થાય. કિડની ઉપર ચરબીની લહેર હોય. આપણું પેટ જે છે એની આસપાસ ફુગાના રબર જેવી એક પ્લાસ્ટિકની થેલી છે, આપણે ન નાખવાનું બધું નાખીએ છીએ. જલ્દી એમનેમ ચાંદા નથી પડતા, અતિ થાય તો જ પેટમાં ચાંદા પડે. એ ક્યારેય ચાંદા ન પડે એટલે ભગવાને ચરબીની લહેર કરી રાખી છે એના ઉપર. બધા જીવ જંતુઓમાં હોય. આટલી લાખોની સંખ્યામાં બધા જાનવરો કપાય, માંસ વેચાઈ જાય, ચામડું વેચાઈ જાય, હાડકા, દાંતે ઘસવાની બધી પાવડર, ટૂથપેસ્ટ બનાવવા વપરાય છે, પણ ચરબી ના વેચાય. તો આ લોકો શું કરે ખબર છે? આ બધા જે આંતરડા હોય ને બધા ભેગા કરવામાં આવે, એને સડાવવામાં આવે, ફર્મેન્ટેડ કરવામાં આવે. એ ભેગા કરીને એક મોટું મશીન હોય, બોઇલર, એમાં નાખવામાં આવે, એને ગરમ કરવામાં આવે, અને એમાંથી જે ઘી જેવો પદાર્થ નીકળે ને એ મેગીમાં ને એમાં બધી વસ્તુ વપરાય, બેકરી પ્રોડક્ટોમાં વપરાય. એમાંથી જે ઘી બની, ઘીની કિંમત શું છે ખબર? 80 રૂપિયા કિલો ચરબીમાંથી ઘી નીકળે. હા, અને તમારે સુરતમાં વેચાય છે 120 રૂપિયા કિલો ઘી સુરતમાં વેચાય છે. અને એવું સરસ દાણાદાર હોય, આપણને આપણું ઘી આપણને ફાફેકું લાગે, દાણાદાર ઘી. એ ક્યાંથી આવે ખબર? આ જાનવરની ચરબીમાંથી. 80 રૂપિયા કિલો એનું હોલસેલ રેટ છે, 120 રૂપિયામાં રિટેલમાં વેચાય સુરતમાં લોકો. બરાબર, તો બજારમાં વેચાતી તમામ તેલ ઘી વાળી વાનગીમાં 2 જ વિકલ્પ છે. પહેલો પામ તેલ અને બીજું આ ચરબી. હવે આપણે નક્કી કરવું આપણે બાળકોને શું ખવડાવી રહ્યા છીએ. ઉપવાસ છે કે ચાલો ફરાળી ચેવડું લઈ આવો, ફરાળી વેફર લઈ આવો, ઘેરે સિંગદાણા શેકીને ખાઈ લે. એ બીજ ફળશે આપણે? કેવો તો ન ફળે. બરાબર, તો બજારમાં વેચાતી તમામ પડીકાવાળી વસ્તુમાં, તળેલી વસ્તુમાં 2 જ વિકલ્પ છે, પામ તેલ અને ચરબી. ત્રીજો કોઈ વિકલ્પ નથી. આજે બધાને પૂછતા ને કે તમે કયું તેલ ખાવ છો? બધા કીધું ગાડીનું સિંગ તેલ, ગાડીનું. બહુ સારી વાત છે, એક તેલ ખાવું જોઈએ. આ લોકો થોડા તમને ગાડી તેલમાં તળી નાખશે. તો પડીકાવાળી વસ્તુમાં આ વસ્તુ નાખવામાં આવે. ચોથી વસ્તુ, તમે ઘરે મમરા બનાવો તો ચોમાસામાં હવાઈ જાય છે કે નહીં? આ પડીકું ગમે તે તોડો, એકદમ તાજું પકડવું હોય કે નહીં, ગમે ત્યારે. આજ ક્યારેય વિચાર્યું કે આજે વેફર તોડી વાસી નીકળી, હવાઈ ગયેલી નીકળી? ક્યારેય બન્યું? ક્યારેય નહીં બને. હમે ત્યારે તોડો. એમાં તારીખ વાંચો 6 મહિના પહેલા બની હશે, પણ તમે ખાવ ત્યારે એકદમ તાજી પકડી જાય. શું કરવા ખબર તમને? એક કેમિકલ હોય, એને કહેવાય સલ્ફર ડાયોક્સાઇડ. ફટાકડા અને પાણીને વેર હોય, ફટાકડા અને પાણીની મિત્રતા તો હોય નહીં, એટલે ફટાકડા ખરાબ ના થઈ જાય, ફટાકડા સારી રીતે ફૂટી શકે. એટલા માટે ફટાકડામાં કેમિકલ વપરાય, એને કહેવાય સલ્ફર ડાયોક્સાઇડ. કારણ કે ફટાકડાને ભેજ લાગવો ન જોઈએ. બરાબર, બજારમાં વેચાતી આ વેફર, આ કુરકુરે, એને ખરાબ ના થઈ જાય એના માટે એની ઉપર સલ્ફર ડાયોક્સાઇડ નામના કેમિકલનો સ્પ્રે કરવામાં આવે. જે કેમિકલ ફટાકડા બનાવવામાં વપરાય છે એ જ કેમિકલ તમે તમારા બાળકને પડીકાના રૂપમાં ખવડાવો. અને એ જાય તો શું થાય ખબર છે? આપણા શરીરમાં 4 જગ્યાએ કેલ્શિયમ હોય. આપણા વાળમાં કેલ્શિયમ હોય, આપણા દાંતમાં કેલ્શિયમ હોય, આપણા નખમાં કેલ્શિયમ હોય, અને આપણા હાડકામાં કેલ્શિયમ હોય. કેમ? બધા પેશન્ટો આવ્યા હતા, કમરના દુખાવા, ગોઠણના દુખાવા, સાંધાના, નાની નાની ઉંમરે કેમ આવવા લાગ્યા? જે 60-70 વર્ષની ઉંમર નહોતા આવતા, હવે નાની નાની ઉંમર આવવા લાગ્યા. શું કરવા? આ વસ્તુ તમારા શરીરમાં જાય, જ્યાં જ્યાં કેલ્શિયમ છે બધું જ કેલ્શિયમ પેશાબ માટે બહાર કાઢે. પછી કમર દુખે જ, હાડકા દુખે જ, વાળ ખરે જ. તો બજારમાં વેચાતી વસ્તુ જે ખરાબ ના થઈ જાય, વાસી ના થઈ જાય, હવાઈ ના જાય, એટલા માટે કેમિકલ વપરાય, સલ્ફર ડાયોક્સાઇડ એ નાખવામાં આવે. બરાબર, આ વસ્તુ કેમિકલ સિવાય કશું જ બનતું નથી. ભરપૂર માત્રામાં કેમિકલ નાખવામાં આવે.
ખબર કેવી રીતે પડશે આપણને? આપણે બાળકને સમજાવશું કેવી રીતે? કોઈ પણ પેકેટ વાળી વસ્તુ લઈ આવજો. મમ્મી કેવી રીતે બોલ, રોલ નંબર 34 અહીં આવો, હે એનું નામથી બોલાવશે. આરાધ્ય છઠ્ઠા ધોરણમાં બીજા ધોરણમાં જાહે તો રોલ નંબર બદલાઈ જાય, પણ નામ બદલાય? નામ નહીં બદલાય. બરાબર, નામ નહીં બદલાય. એ કોલેજ કરવા જાહે, રોલ નંબર બદલાય, નામ નહીં બદલાય. નામ ક્યારે નહીં બદલાય. એમ આ લોકો શું કર્યું? બજારમાં વેચાતા કોઈ પણ પડીકાવાળી વસ્તુ તમે જોજો, પાછળ જોજો લખ્યું હોય છે ABCD નો E લખ્યો હોય છે, અથવા ABCD નો I લખ્યો હશે, પછી કંઈક આંકડો લખ્યો હોય છે. એ આંકડો શું છે? જેમ આરાધ્યાનો રોલ નંબર 34 છે એ ખબર છે, એના ક્લાસ ટીચરને ખબર છે. માતા પિતા બહુ ચિંતિત હશે, ધ્યાન આપતા હશે, તો માતા પિતાની ખબર હશે, તેને નહીં ખબર હોય. બરાબર, પણ બધા આખા સુરતને ખબર ન હોય એનો રોલ નંબર, જરૂરી ના હોય. એમ આ પડીકામાં વપરાતા કેમિકલ તમને ખબર ના પડે એટલા માટે આ કેમિકલને રોલ નંબર આપી દીધો. જેમ આરાધ્યાનો રોલ નંબર 34 છે, બીજા કોઈ ખબર નથી, એમ પડીકામાં વપરાતા તમામ કેમિકલો પાછળ આંકડો આપી દીધો, તમને ખબર જ ના પડે શું કેમિકલ છે. ભાષા બદલાઈ ગઈ, અને ઇન્ગ્રેડિયન્ટ લેંગ્વેજ કહેવાય, ઈ કોડિંગ લેંગ્વેજ કહેવાય. બરાબર, કોઈ પણ પડીકાવાળી વસ્તુ જોજો પાછળ આંકડા લખ્યા છે. એ આંકડાનો મતલબ શું છે? આ ઘાતક કેમિકલ છે. કઈ ભાષામાં લખ્યું છે એ વસ્તુ અલગ છે, લખ્યું બધામાં. એ તમને મને છેતરવા, આપણે ઊંડું બનાવવા માટે કે આમાં આ લખ્યું હોય છે કે આ ચરબી છે, આ કેમિકલ છે, તે કે આપણે કોઈ ખરીદશું નહીં. બરાબર, તો બાળકને સમજાવો, જો બેટા આ કેમિકલ છે, આ કેમિકલનો કોડ છે, તું ગૂગલમાં નાખી સર્ચ કર આ કેમિકલનો મતલબ શું થાય, ત્યારે તમને ખબર પડે. આપણે કહેવાય કે બાળક નથી માનતા, સાચી વાત છે, બાળકને સમજાવવા અઘરા પડે, પણ બાળકને પણ પદ્ધતિ તો આપણે એ જ અપનાવવી પડે. નુકસાન કરે નહીં બાળક સમજી શકે. બેટા જો આનો રોલ નંબર છે ને, તારો રોલ નંબર છે, આ પેકેટનો રોલ નંબર છે, ગૂગલમાં જઈને સર્ચ કરતો આનો મતલબ શું થાય, તો દીકરો સર્ચ કરશે, વાંચશે. અહીં તો વારે સમજાવવા પડશે તો બાળક માનશે. બરાબર, એ બધા કેમિકલો કોડ લેંગ્વેજમાં હોય છે, પણ આપણે ખ્યાલ નથી હોતો. બરાબર, તો બજારમાં વેચાતી તમામ ખાટી, ખારી, તીખી વસ્તુમાં મોનોસોડિયમ ગ્લુટામેટ છે, સલ્ફર ડાયોક્સાઇડ છે, આ બધા કેમિકલ નાખવામાં આવેલા છે. ખાટી, ખારી, તીખી વસ્તુ થશે તો ગળી વસ્તુમાં હોય છે. તમે ચૂરમાન લાડુ બનાવો, ગળ્યા કરે શું નાખો? ગોળ. મોહનથાળમાં શું નાખો? ખાંડ. બરાબર, આપણે આ જ વસ્તુ નાખીએ. પણ તમે એક શબ્દ સાંભળ્યો છે, સુગર ફ્રી, સાંભળ્યું છે? એક કેમિકલ છે. જેમ ખાટું, ખારું ને તીખું ને ચટાકેદાર કરવા માટે MSG નામનું કેમિકલ વપરાય, એમ ગળી વસ્તુની અંદર એક કેમિકલ વપરાય, એને કહેવાય એસ્પાર્ટમ. બહુ ખરાબ કેમિકલ છે. એટલું ખરાબ કેમિકલ છે, 200 કિલો ખાંડ હોય અને એનું શરબત બનાવું તો કેટલું શરબત બને? લગભગ 1000 માણસો પીવે. તમારી પાસે 200 કિલો ખાંડ હોય તો 1000 માણસો પીવે એટલું શરબત બની જાય, લગભગ અંદાજે. આ એસ્પાર્ટમ એટલું ખરાબ કેમિકલ છે કે 200 કિલો ખાંડથી જેટલું ગળપણ નિર્માણ થાય એટલું જ ગળપણ આ 1 કિલો એસ્પાર્ટમ થી નિર્માણ થઈ જાય. બીજી વસ્તુ, તમે સુખડી બનાવો, આજે બનાવો તો 4-5 દિવસ પછી કડક થઈ જાય છે કે નથી થઈ જાય? એવી થઈ છે, કડક થઈ જાય. ચૂરમાન લાડુ બનાવો, 4-5 દિવસ પછી એ કડક થઈ જાય. આ બેકરીમાંથી કેક લઈ આવો, કડક થાય છે? ડેરી મિલ્ક કડક થાય છે? એકદમ એવી નરમ ને નરમ રહી. કેમ નરમ રહી છે? ઉકરા ખબર? એ ખાલી ખાંડ નથી, એની અંદર કેમિકલમાંનું એક કેમિકલ એટલે એસ્પાર્ટમ. આ જેટલા મોટા ફિલ્મ સ્ટારો બધા તમે જોવો છો, મોટા ખેલાડી, કોઈ ઠંડા પીણા પીતા નથી. તમે મહેમાન થમ્સઅપની બોટલ ખોલો, તમે નહીં કરતા હોય, પણ આ ઠંડા પીણા, આ સોડા સોપ ગળી હોય ને, બજારમાં વેચાતી તમામ ગળી, મોટા ભાગની ગળી વસ્તુમાં ખાંડ કે ગોળ નથી, આ એસ્પાર્ટમ નામનું કેમિકલ છે. ગુજરાતમાં સર્વે થયું, છેલ્લા 12 વર્ષની અંદર કિડની ફેલ્યોર, ભગવાન ન કરે કિડની ફેલ થાય તેની જિંદગી નરક બરબાદ થઈ જાય. શું કરવા? કિડની ખરાબ થાય એટલે 2 જ વિકલ્પ વધે ને, KBC ની જેમ 4 વિકલ્પ ના આપે, લાઈફલાઈન જેવું કાંઈ ના હોય. કિડની ખરાબ થઈ ગઈ એટલે 2 જ રસ્તા તમારી પાસે બચે. પહેલો રસ્તો
મમ્મીની, પપ્પાની, ભાઈની અથવા તો બેનની જેની હારે હોય એની કિડની કાઢવાની, જેની કિડની ખરાબ થઈ ગઈ ચડાવવાની. તો શું કરો? તો ડાયાલિસિસ કરાવે. તમે સાંભળ્યું હશે ડાયાલિસિસ. ડાયાલિસિસ 50-60 વર્ષ પછી જ થતા હતા. તમે જીવતા જે નરક જોવું ને, છોકરાઓ લઈ જાવ એક વખત ફરવા. છોકરાને ના લઈ જાવ તો ચાલશે. એક વખત છોકરાને છે ને થેલેસેમિયા વોર્ડ બતાવી આવો, એક વખત છોકરાને કેન્સર વોર્ડ બતાવી આવો, અને એક વખત તમારા શરીર નરક થઈ જાય. ડાયાલિસિસ એટલે હું? કિડની ખરાબ થઈ ગઈ હોય, લોહી સાફ થઈ શકે નહીં. 45 થી 50 મિનિટની પ્રોસેસ હોય. શરીરમાંથી બધું લોહી બહાર કાઢી નાખવાનું, એક મશીનમાં ચડાવવાનું, એ મશીન લોહીને બધું સાફ કરશે, પછી પાછું કિડનીમાં ચડાવવાનું. શું કરવાનું? આ બધા ઠંડા પીણા, આ બધા જે સોફ્ટ ડ્રિંક જે અલગ અલગ વેચાય, તમે કહો અમે તો કઈ પીએ, હરરોજ નથી પીતા, કે પ્રસંગ પીએ. આપણે 56 ભોગમાં તો ભગવાનને કોલ્ડ ડ્રિંક ધરાવતા થઈ ગયા. ખરેખર લાજી મરવા જેવી વાત છે. 56 ભોગમાં ગણપતિ બાપામાં થમ્સઅપ ધરાવી, ભગવાન કોઈની રીતિ સીધીનો દેવ રાજી થાય, કોઈ નહીં ના થાય. 56 ભોગને ખબર છે? 56 ભોગનો વલ્ભાચાર્ય હું કોન્સેપ્ટ હતો. ન ધરો તો કાંઈ નહીં, પણ હારું ખરાબ તો ન ધરો, કાંઈ ના હારું. 56 ભોગ ના થાય કાંઈ નહીં, જરૂરી છે 56 કરવા. ફુકરા ઠંડા પીણાને ધરો. કોઈ ધર્મ પોતાના તહેવારો સાથે આટલી ખરાબ રીતે નથી હોતું જેટલું આપણે વર્તું છે. ક્યાંય કોઈ ઠંડા પીણા ધરે જોયા કોઈ? આપણે ધરીએ નહીં. એ એટલી હદે ઘાતક એના કેમિકલ છે. ધાબા ઉપર ટાંકી મૂકી હોય ને, 1000 લીટરની હોય, માનો 1000 લીટર કે 500 લીટરની હોય. 500 લીટરની ટાંકી અડધી કરો એટલે 250 લીટર થાય. એની અડધી કરો એટલે 1.5 લીટર થયું ને. તમે 1.5 લીટર પાણી પીવો, 125 લીટર પાણી પીવો, અને પાણીને ફિલ્ટર કરવા માટે, સાફ કરવા માટે જેટલી મહેનત કિડનીને કરવી પડે એટલી જ મહેનત આ એક બોટલ કોલ્ડ ડ્રિંકને સાફ કરવા માટે કરવી પડે. એટલા માટે કોઈ મોટા ફિલ્મ સ્ટારો નથી પીતા ભાઈ. ફ્રીજના ઠંડા પાણી નથી પીતા એ લોકો. એ તો એની જાહેરાત કરે કે કરોડો રૂપિયા મળે છે. આજકાલ છોકરાઓ જોઈ ચાલુ કરે. તમે 1.5 લીટર પાણી પીવામાં કેટલો સમય વહી જાય? 2-2.5 મહિના થાય તો તમે 1.5 લીટર પાણી પી લેશો. કહેવાનો મતલબ તમે વર્ષની 4 વખત ખાલી પીવો, 4 વખત, અને આખો વર્ષમાં કિડની જેટલી ખરાબ થાય ને એટલી ખરાબ કિડની ખાલી 4 બોટલથી થઈ જાય. લગ્ન પ્રસંગોમાં પણ પેલા જાન આવતી, તમે શરબત બનાવતા, ચા પીતા, હવે તો સીધી બોટલ જ ખોલીએ. મહેમાન આવે તો આપણે બોટલ અમે મરીએ, મહેમાની મરે. હે ને? કોઈ નથી પીતા એટલું બધું. આપણું એટલું ગુજરાત. એટલા માટે ગુજરાતમાં નાની ઉંમરે કિડની ખરાબ થવા લાગે. નાની ઉંમરે. અને એક વખત કિડની ખરાબ થઈ એટલે કોઈ રસ્તો નથી. શરદી ઉધરસ તાવ કફ નથી, દવા લીધી મટી ગઈ. કિડની ખરાબ થઈ એટલે વાત પૂરી. ડાયાલિસિસ કરાવતા હતા, ડોનર ગોતતા હતા, બસ. અને ખૂબ ખરાબ થવા લાગી. શું કરવા? આ કેમિકલના કારણે. બજારમાં વેચાતી તમામ ગળી વસ્તુ, મોટા ભાગની ગળી વસ્તુ, ખાસ કરીને ઠંડા પીણાની અંદર, હવે ક્યારેક નહીં, ક્યારેય પણ નહીં, કોઈ ઠંડા પીણા આપણે પીવાની જરૂર નથી. શરબત બનાવો, ફળોના જ્યુસ વગેરે પીવો. કેટલી બધા ફળો ઈશ્વરે આપણને આપ્યા છે. કહેવત છે ને, ઝેર તો પીધા જાણી. બરાબર? આપણે આવું છે. તો બજારમાં વેચાતી ખાસ ગળી વસ્તુ, આ બધી વસ્તુ ખાવાનું બંધ કરો. જે કઈ વસ્તુ બનાવીને ઘરે બનાવો. આ બહારની બધી વસ્તુ ખૂબ નુકસાન કરે. અને આ બહારની વસ્તુનું ચલણ છેલ્લા અમુક વર્ષોથી ખૂબ વધ્યું છે, અને એના કારણે આ બધી બીમારીઓનું પ્રમાણ પણ ખૂબ વધ્યું છે. એટલે પડીકાથી છોકરાને જેટલા બને એટલા દૂર રાખો. જેટલા વધારે ખવડાવતા રહેશે, બીમારી કશું જ નથી. આજે જેટલા લગભગ 300-350 જેટલા પેશન્ટ આવ્યા, નાની ઉંમરના છોકરાઓને પણ ડાયાબિટીસની સમસ્યા હતી. કેવડા છોકરા કોલેસ્ટ્રોલ હતું? 10 વર્ષના છોકરાને કોલેસ્ટ્રોલ હતું. લ્યો, અને 10 વર્ષના છોકરાને કોલેસ્ટ્રોલની ખબર પડવી ના જોઈએ. હવે 10 વર્ષના છોકરા, આજની જ વાત છે, બરાબર? આ તો બધું ટ્રેલર છે. તો 2030-31 આવવા દો. એટલે આજે વાત કરીએ છીએ, આજે સાંભળી પછી બંધ થઈ જાય એવું નથી. આપણે બધા ભેગા મળીને આપણા ઘરની અંદર આ બધી વસ્તુ ન જ આવવી જોઈએ, અને બધા ભેગા મળીને આપણે રોકવી પડશે. એટલે બજારની વસ્તુથી બાળકને જેટલા બને એટલા દૂર રાખો. ચાઇનીઝની લારી પર જાવ તમે એટલે ખૂણા માટકો પડ્યો હોય, એમાં સફેદ રંગનું પાણી હોય. જોજો, તમને એમ લાગશે કે એ મીઠાનું પાણી હશે. એ મીઠાનું પાણી ના હોય, એ MSG હોય, મોનોસોડિયમ ગ્લુટામેટ હોય. અને જે પેલા અલગ
મંચુરિયન, ચાઇનીઝ ભેળ, કેવું કેટલું સરસ લાગે. તમે નકારી ના શકો સ્વાદિષ્ટ નથી, હે ને? એક પીસ આમ મોઢા મૂકો આમ, હે ને, ખાવાનું મન થઈ જાય. એ વિનેગર હોય. વિનેગર એટલે ખબર? સરકો, શેરડીનો સરકો. કેવી રીતે બને ખબર તમને? શેરડીનો સરકો બનવા માટે કમસે કમ 90 દિવસનો સમય લાગે, કમસે કમ. શેરડીનો રસ લે, શેરડીનો રસ લે એને માટીના ઘડાની અંદર ભરી દે, પેક કરી મૂકી દે. 90 દિવસ પછી ખોલે ને, કમસે કમ 90 દિવસ, ત્યારે એ બની શકે. એ પહેલા બની જ ના. આટલો બધો સમય કોઈ પાસે હોય નહીં. એટલે શું કરો? શેરડીનો રસ લેવાનો અને યુરિયા ખાતર નાખી દેવાનું. એટલે જે 90 દિવસની પ્રોસેસ હતી, 90 દિવસમાં તૈયાર થવો જોઈએ, એ 20 દિવસમાં થઈ જાય. જે ખાતર જમીનમાં પડે તો 8-8 વર્ષ સુધી એની અસર નથી છોડતું, એ તમારા બાળકના શરીરમાં જાય તો બાળકને કેવા નુકસાન કરશે અને એના શું પરિણામ આવી જાય ખબર તમને? હમણાં એક સર્વે થયું, ગુજરાતના બાળકો યુપીએસસી જીપીએસસીની પરીક્ષામાં બીજા રાજ્યની કમ્પેરિઝનમાં ફિટનેસ ટેસ્ટમાં પાસ નથી થતા. ગુજરાતની સ્કૂલોમાં સર્વે થયું કે બાળકોમાં દર શનિવારે પીટીનો ક્લાસ હોય, સૂર્ય નમસ્કારનું બાળકને કરાવતું હોય, બાળકોનું શરીર આમ લચીલું હોય ને, ફ્લેક્સિબલ હોય. બાળક આમ અંગૂઠા સ્કૂલ પકડાવે, લેસન ન કરો તો બાળકના અંગૂઠા બાળક પકડી લેવું જોઈએ, નરમ હોય. તમે ઘરે જઈને ટ્રાય તો કરજો, તમારા બાળકનું શરીર કેવું વળે છે? નહીં વળે. શું કરાવે? કારણ કે એ યુરિયા જમીનમાં પડે તો 8-8 વર્ષ સુધી જમીનની સોફ્ટનેસ કડક ગુમાવી દે, કડક કરી નાખે. એ બાળકના શરીરમાં જાય તો બાળકની માંસપેશીઓ તો કેટલી ભગવાને નરમ બનાવી ને. 18 વર્ષ સુધીની હાઈટ વધવાની છે, હાડકા વધવાના છે, માંસપેશીઓ વધવાની છે. બાળકનું શરીર પૂરા માખણ જેવું હોવું જોઈએ, પણ હવે નથી રહેતા. શું કરવા? ચાઇનીઝ, ચાઇનીઝ, ચાઇનીઝ. ચાઇના વાળા એટલું ચાઇનીઝ નથી ખાતા, એટલું આપણે ખાઈ જઈએ. તમે જાઓ બિહારમાં જાઓ, ઉત્તર પ્રદેશમાં જાઓ, હરિયાણામાં જાઓ, તમને ચાઇનીઝની લારી જોવાના મળે. અને આપણે ત્યાં રાફડા ખાતા. ઘણા પરિવારમાં અઠવાડિયામાં એક દિવસ હતો, લગભગ તમે નહીં ખાતા હોય, પણ હવે જે ખાતા હોય એને રોકવાની જવાબદારી આપણે બધાની છે. કારણ કે આ બધી વસ્તુ નથી જાણતા. એમાં કેમિકલ સિવાય કશું જ નથી. એનો જે કલર છે તમે જો, લાલ કલર, ગ્રીન કલર, બરાબર? તમે કોઈ પણ હોટલમાં જમવા જાઓ, આજે આ હોટલમાં એટલું ભોજન વેચ્યું, ક્યારે બન્યું કે 4 કિલો પનીર ટીકા ફેંકી દેવું પડ્યું ગ્રાહક ના આવવાનું કારણે? બન્યું એવું? કેમ નહીં? બહુ સર્વિસ આવી, ઓર્ડર પણ 5 જ મિનિટમાં પાલક પનીર આવી ગયું. ક્યાંથી આવ્યું? કાળા ઉનાળાનું પાલક પનીર માંગો, ક્યાંથી? આ બધી બચો. બહારનું જેટલું ખાનપાન છે એના પર પૂર્ણ વિરામ લગાવો, કલ્પ વિરામ નથી કામ. બાળકને વારે સમજાવો, આ થાય, આ થાય, આ થાય, બરાબર? તો બાળક છૂટી શકે, એનાથી બચી શકે. અને છેલ્લે બચાવ આનાથી. જો હું હમણાં બેઠો છું તમારી સાથે, હમણાં મારે આની જરૂર નથી ને, આ ખરીદી કરવા જાઉં ને એટલે આની એક ચોપડી આવે મેન્યુઅલ, બરાબર? કે આ કેમ વાપરવાનું એ આપણે ક્યારેય જોઈ નથી. આ કેવી રીતે વાપરવું આની ચોપડી હોય, પણ ક્યારેય આપણે વાપરતા એ જોતા નથી. કારણ કેમ વપરાય? આપણે પાસે અમારા છોકરાને બધું મોબાઈલમાં આવડે, બધું તમારું નો કોઈ ખોલ ના, ગર્વથી પાછા આપણે. આ સારી વાત નથી, બરાબર? આ આજના સમયમાં આના વગર ચાલવાનું નથી, આપણે સ્વીકારીએ, પણ આનો અતિરિક્ત ઉપયોગ ના કરીએ. ખૂબ આનો આપણે ઉપયોગ કરવા લાગે, કારણ વગર ઉપયોગ કરવા લાગે, બરાબર? તમે જોજો, હમણાં પણ તમારે જરૂર નથી, પણ લગભગ બધાના મોબાઈલના ઇન્ટરનેટ ડેટા ચાલુ હશે કે નહીં? ખોટી વાત છે મારી? બધાના મોબાઈલ. હું તમારી સાથે હમણાં વાત કરું છું, મારે 1-1.5 કલાક આની જરૂર નથી, તો ભાઈ હું ઇન્ટરનેટ ડેટા બંધ કરીને રાખું, ટુકડા ચાલુ કરીને રાખું. ભાઈ એવું તો નથી કે આજે ચાલ, બરાબર? રામાપીરના હેલા જેવું જાતે વાણિયા યાદ કર્યું, બાપ તરત પ્રગટ થયા ન થાય. ઇન્ટરનેટ ચાલુ કરો, કલાક પછી આવે, તરત જ આવી જાય છે, પણ છતાં પણ આપણે કન્ટિન્યુ ચાલુ હોય. ઘણા લોકો નુકસાન કરનારા છે. આવડું બાળક નુકસાન કરનારા છે. આવડું બાળક 18 વર્ષથી આ ઇન્ટરનેટની નજીક રહે, બરાબર? આખા ભારતમાં પહેલું રેડિયેશન ક્યોર સેન્ટર અમદાવાદમાં શરૂ થયું. એના કારણે જે બીમારી આવશે ને સાહેબ,
ડોક્ટરો વિચારી નથી શકતા કે આનો ઈલાજ શું કરવો, બીમારી ખબર નથી પડતી. બાળકના શરીર પર આવડા મોટા મોટા ગુમડા થાય, પસ નીકળે, ગંધાતા હોય બાળ શરીર. શું કરવા? કલાક કલાક, બે બે કલાક ઇન્ટરનેટની નજીક રહેતા હોય. અને આ તો જોજો ને, આ તો જે ટ્રેનર, આના કારણે જે બીમારી આવશે ને, બરાબર, તમારા પૈસા કઈ કામમાં નહીં આવે. એટલે આ જરૂર વાપરો, આના વગર હાલવાનું નથી. સ્વીકાર્ય, આપણા રોજગાર ધંધા બધા આના કારણે ચાલે. પણ આને મજબૂરી અને મનોરંજન તો ના જ બનાવો, જરાય નહીં. બાળકને આનાથી દૂર જ આવે અને સમજાવી, જબરદસ્તી નહીં. ધીરે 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 કરીને બાળક આના વગર થાય એવો તમામ પ્રયત્ન કરો, આનાથી બાળકને દૂર રાખો. અને શું હવે નુકસાની આવી રહી છે ખબર તમને? અમારા શહેરની અંદર એક માત્ર 6થા ધોરણમાં ભણતો છોકરો સ્કૂલેથી છૂટો, 5 વાગે સ્કૂલેથી છૂટો, 5:30 વાગે ઘરે પહોંચી જાવ છે, 7 વાગે છોકરો ઘરે ના પહોંચે. આખી રાત ગોત્યો બધાએ, છોકરો મળ્યો જ નહીં ત્યાં, આખી રાત ગોત્યો. બીજે દિવસે સવારે પોલીસ કમ્પ્લેન કરી, મિસિંગ, ગાયબ છે, જડતો નથી. 4 દિવસ સુધી પોલીસે ગોત્યો, ના મળ્યો. કેબલ બ્રિજ જોયો છો તમે? અમદાવાદ જાવ ત્યારે કેબલ, એની લાશ મળી. શું કરવા? પબજી, ફ્રી ફાયર, ડ્રીમ 11, માય 11 સર્કલ. હવે તો ગવર્મેન્ટે પણ પરમિશન આપી દીધી, રમો જેટલો જુગાર રમવો એટલો, લીગલ થઈ ગયું. બરાબર? મહાભારતમાં એવું આપણે શીખ્યા હે ને. હવે આજકાલ નાના નાના છોકરા આની ઉપર ખૂબ ગેમ રમતા નથી ગયા. તમારું બાળક રમતું છે ને તમને ખબર નહીં, જઈ 5-10 રૂપિયાથી જ શરૂઆત થાય અને પછી એ લાખો રૂપિયા પહોંચે. આવા ઘણા બધા કિસ્સાઓ સમાજમાં બનેલા છે, જોયેલા છે, સાંભળેલા છે. તમે બધા એ નાની ઉંમરથી જેને લત પડી જાય એ ક્યાં પહોંચશે વિચાર કરો. અને હવે લીગલી થઈ ગયું છે, તમે એને લીગલી કોઈ કશું કંઈ ના કરી શકો. કાયદેસરનો સટ્ટો રમાય છે ને મોબાઈલમાં, બરાબર? અને કેટલો રમાય તમને કલ્પના નથી. 2024માં ગયા વર્ષમાં જૂન 2024માં ભારતમાં સાયબર ક્રાઇમની જે કમ્પ્લેન આવી હતી, સોરી ગુજરાતમાં, એનો આંકડો 17,000નો છે. કમ્પ્લેન. કેટલા સાયબર ફ્રોડ થાય છે તમને બધાને ખબર છે, બરાબર? તમારું ઇન્ટરનેટ ચાલુ છે અત્યારે, તમે ક્યાં બેઠા છો, શું કરો છો, ક્યાં બેઠા છો, કોની સાથે શું વાતચીત કરી રહ્યા છો, એ બધી એ લોકોને ખબર છે, બધી જ. એટલે ખાલી બીજું કશું જ નથી. એટલે આનો વિવેકપૂર્ણ ઉપયોગ કરો, કારણ વગરનો ઉપયોગ ન કરો, મનોરંજન માટે બિલકુલ ન કરો. જરૂરિયાત ના હોય અને બંધ કરીને દૂર કરીને રાખો. અને જો તમે આનું મનોરંજન કરીને ઉપયોગ કરવા રાખશો તો એક એક્સરે પાડવા વાળો આટલું ધ્યાન રાખતો હોય તો આ તમે 2 કલાક 3 કલાક તમારી નજીક રહે ઇન્ટરનેટ, બાળકનું પૂરું શરીર કેવી રીતે સહન કરી શકે? એટલે બાપુ પણ વાર કહે છે, બાળક મોબાઈલથી છેટા રાખો, મોબાઈલથી છેટા રાખો, મોબાઈલથી છેટા રાખો. કારણ કે એનું કારણ આ છે. અને સૌથી બધા કારણ કે આપણું ચારિત્ર હરી ગયા. કેવો? ચારિત્રવાન. આપણા બાળકોના ચારિત્ર થઈ શકે છે. એટલે પૂરો પ્રયત્ન કરો, સારી વસ્તુ સંભળાવો, સારી વાર્તાઓ કહો, બરાબર? સારા જીવન ચરિત્રોની વાર્તાઓ કહો. કેવા કેવા સંતો, મહંતો, મહાપુરુષો આપણા દેશમાં થઈ ગયા, એના કિસ્સાઓ બાળકો સાથે શેર કરો. પણ આપણે મોબાઈલમાં રીલો જોતા હોય, બાળક પછી શું કરે? આપણે બાળકને કહીએ તું મોબાઈલ હટતો લો, મોબાઈલ હટતો નહીં, પણ આપણે મૂકવો પડે. એટલે ઘરમાં વાતાવરણ બનાવો, વાતાવરણ ઘરમાં બનાવો. આપણે પૈસા કમાવા જોઈએ, મહેનત કરવી જોઈએ, બધી જ વાત આવે, પણ હેની માટે ખરેખર જરૂર કરીએ. પરંતુ થોડો સમય બાળકોમાં ચરિત્ર નિર્માણ થાય, બાળક સારા સંસ્કારી બને એવો પ્રયત્ન કરીએ. આ લોકો બાળકને બગાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, તો આપણે બાળકને સંસ્કારી બનવા માટે પ્રયત્ન કરવો પડશે, પૂરો કરવો પડશે, બરાબર? તો પૂરેપૂરો પ્રયત્ન કરીએ કે મોબાઈલથી બાળકને દૂર રાખો, જેટલું બને એટલું દૂર રાખો. બજારના ખાનપાનથી બાળકને બચાવવું, જેટલું રેન્ક ઉપર પાસ થાય. આવી વાત આ છોકરાને ખબર કે મોબાઈલ આપણી બધાની ભૂલ છે, તો આપણે કરવી જોઈએ. ખાલી ભજન ગાવાથી ના થાય. એના કિસ્સાઓ બાળકને ખબર હોવી જોઈએ. શાર્દુલ કુમાર કોણ હતા, અમરમાં કોણ હતા, બરાબર? સતની જોડી લેજે તમારા. આજે આપણે રોટલો ખાઈ રહ્યા છીએ તો કોકનું તપ છે એની પાછળ.
સંસાર કેરો માર્ગ છોડી કીધો તારા રૂપિયામાં માળો પરમવાળા મોટા ધણી મારે એક આશરો તારો. આ બધા કિસ્સાઓ બાળકને ખબર હોવી જોઈએ. એ આ કિસ્સાઓ ખબર હોય તો ખબર પડે હું કોનું લોહી છું, હું કોનો વંશજ છું, મારી અંદર કોનું લોહી વચ્યું છે અને હું કઈ પરંપરામાંથી આવ્યો છું. એટલે મારે આ બધી વસ્તુ ન કરાય, મારે આ ન જોઈએ. આનું નામ જ વિવેક. આ કરાય, આ ન કરાય, આનું નામ વિવેક. અને કોની જવાબદારી છે? આપણી બધાની જવાબદારી છે, માતા પિતાની જવાબદારી છે, વડીલોની જવાબદારી છે કે આ જનરેશનને બચાવે. ચરિત્ર હશે તો બધું જ નિર્માણ થાય. એટલે સ્વામી વિવેકાનંદ કહી ગયા કે ભાઈ ધનનું નુકસાન નહીં તો બહુ ચિંતા નહીં કરવાની, કમાઈ લે. બીમારી આવે તો થોડી ઘણી ચિંતા કરવાની, હાજર થઈ જાય. પણ એકવાર ચરિત્ર વહી ગયું ને બધું જ પતી ગયું. શીલથી મોટું, ચારિત્રથી મોટું કોઈ આભૂષણ નથી. અને આ દેશના સાધુઓ આ જાળવવા માટે અવિરત પ્રયત્ન કરી રહ્યા છે. બીજું બધું જતું રહેશે તો પાછું મેળવી લેવાશે, પરંતુ એક વખત ચારિત્ર જતું રહ્યું એટલે બધું જ પૂરું થઈ ગયું. અને એ ચારિત્રને નુકસાન કરવા માટેનું ભૌતિક કારણભૂત આ લોકો પાસે કોઈ શસ્ત્ર છે. બરાબર. એક વખત બાળક આની ચપેટમાં આવ્યું તો બહાર નીકળવું ખૂબ અઘરું છે. તો આપણે બધા ભેગા મળીને પ્રયત્ન કરીએ કે આ બધા જીવન ચરિત્રો થઈ ગયા છે, એના નાના નાના કિસ્સાઓ વાર્તાના ફોર્મમાં આપણે બધા સાંભળ્યા હતા એટલે આપણે આની ચપેટમાં નથી ફસાણા. આપણા વડવાઓ આપણને વાર્તા કહી ગયા તો આપણી જવાબદારી બને છે કે આ બધી જનરેશનને, આ બધા યુવા, આ બધા બાળકોને એ કિસ્સાઓ વારે વારે કહીએ. રોજ રાતે એક વાર્તા, રોજ રાતે એક વાર્તા. એટલે માટે આપણે વાંચવી પડે, આપણે જ આપણને ખબર પડી પડે કે કોણ કોણ થઈ ગયા. બરાબર. આ બધાની આપણે કોનું લોહી છે આપણે એને પણ સંત સુરા દાતાર બિરાજે જ્યાં ગડગિરનારી ઝાડી છે, જ્યાં ડુંગરા કુંડે ડાલા મત્તા એની ડણકી વાડી છે. ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાડે છે, પણ જે ખાંડણીએ ખડાણો એનો બાપ કાઠિયાવાડી છે. પરબ સતાધારને પાળિયાદને બગદાણાની શું વાત કરું, જ્યાં હરિહરની પડે હાકલું એ રોટલો કાઠિયાવાડી. એ ભૂમિનું આપણને ગૌરવ હોવું છે. અને ગૌરવમાં થયેલા સંતો, મહાપુરુષો, પેગંબરો એ બધાની વાતો આપણને ખબર જોઈએ. એ બાળક સુધી જવી જોઈએ અને જશે તો એનામાં ચરિત્ર નિર્માણ થશે ને તો એ જનરેશન કાર્ય કરી શકશે. ક્યાં સુધી આપણા ઋષિમુનિઓ કટાક્ષ કર્યો છે, જનની જંતુ ભક્તજન કા દાતા કા સુર નહીતર વેજે વાનની તું મત ગુમાવીશ નું. ઉકરા કહી ગયા. બરાબર. કે નૂર તમારું ના જાય. અને એ જવાબદારી આપણે બધાની છે. બાળકોના એવા જ કિસ્સાઓ કહીએ, એવી વાતો કહીએ, એવા ચરિત્રોની વાતો કહીએ કે આવનારા દૂષણથી બાળક બચી શકે. અને એના પ્રયાસ રૂપે જ આપણે આજે શિબિર યોજી હતી. બરાબર. તો આપણે સાંભળીને જતું નથી રહેવાનું. તો કરવાનું છે શું? હું પેલા ટેમ્પલેટ તમને જે બધાને આપ્યા છે નહીં મળ્યા તો મોકલાવીશ. આપણે એક અભિયાન શરૂ કરવાના છે, સુરતથી જ શરૂ કરવાના છે. 2 તારીખે વસંત પંચમી છે, 2 તારીખ. એ પછીથી ઘેર ઘેરે આ પડીકાથી જે નુકસાન થાય છે ને એ ઘર સુધી એની માહિતી પહોંચાડવાની મારે તો પ્રયત્ન કરવો છે. બરાબર. મારે તો મારો ભેગ છે, દીક્ષા લેવાની છે થોડા સમય પછી, તો કરવાનું છે ઘર સુધી. કારણ કે મને તો એટલી ખબર પડે, મને આ બાળકમાં રામ દેખાય છે, મને ઓલી દીકરી રાંદલમાં દેખાય છે. એ નિરોગી રહે એટલા માટે મારે પ્રયત્ન કરવાનો છે. મને મારા ગુરુજી જે વાત કીધી ઘર સુધી લઈ જવાની છે. તો જ આવનારા સમય દરમિયાન આ મહામારીમાંથી આપણે અમુક પરિવારોને બચાવી શકીશું. નહીતર આ બધું તાંડવ આવવાનું તમારે નક્કી કરવાનું છે કે મારા ઘર સુધી ના આવે, મારા સમાજ સુધી ના આવે, મારા ફળિયા સુધી ના આવે, મારા શહેર સુધી ના આવે. એના માટે મારો રોલ શું છે, મારી ફરજ શું છે, મારાથી બનતો પ્રયત્નો કરી શકવા માટે સક્ષમ છું કે નહીં, એ નિર્માણ કરવા માટે આપણે બધા ભેગા મળી પ્રયત્ન કરવાનો છે. જો નહીં કરીએ જે થવાનું છે તો થવાનું છે. વૃક્ષાળો ભયાનક આવવાનો છે. તો પડીકાથી બચાવીએ બાળકને, બજારના ખાનપાનથી બચાવીએ અને ખાસ કરીને મોબાઈલથી બચાવીશું તો હોઈ શકે કે આ બધી મહામારીથી બાળક બચી શકે. હવે આ વિષય બાબતે આપણા કોઈના સવાલ હોય તો આપણે ચર્ચા કરીએ, ને તે પછી આપણે જય બોલાવીને છે. પ્રશ્ન ન આવે તો સમજવાનું કે 2 કારણ હોય. તમે કીધું એ કોઈને કઈ સમજાણું નહીં અને તમે કીધું એ બધું જ સમજાઈ ગયું. હું સમજુ કે મેં જે કીધું એ તમને બધું જ સમજાઈ ગયું તો જ પ્રશ્ન નથી. બરાબર. પ્રશ્ન છે, હાલ નાના બાળકોના જે દાંત છે ને એ કાળા થઈ જાય છે, સડી જાય છે, એકદમ 5 વર્ષના 4 વર્ષના, તો આનું મુખ્ય કારણ શું?
જો કા વાત કરીએ ને, નાની ઉંમરે દાંતની સમસ્યા વાત કરીએ, ભાઈ શરીરમાં 4 જગ્યાએ કેલ્શિયમ હોય. ભગવાન છે ને ખૂબ દયાળુ છે. જો તમને પૂછું કે તમારા વાળ ખરી જાય એ ચાલશે કે હાડકું ભાંગી જાય એ ચાલશે, તમે શું કહો? હાડકું ના ભાંગવું જોઈએ, વાળ ખરી જાય તો હાલશે. આટલી સમજ આપણને હોય ભગવાનને ના. એટલે શરીરમાં કેલ્શિયમ ખૂટે તો સૌથી વધારે ના પહેલા હાડકા નાખો ભાઈ, બરાબર, પછી વાત વારો આવે દાંતના. એટલે નાની નાની ઉંમરે જ્યારે આવી બધી વસ્તુ ખાય એટલે આપણા શરીરમાં જ્યાં જ્યાં કેલ્શિયમ હોય ને બધું બહાર નીકળી જાય. સલ્ફર ડાયોક્સાઇડનું નામનું કેમિકલ જે છે એ નાની ઉંમરના બાળકોને તમે ખાવામાં આવે તો બહાર નીકળી જાય. હવે એની પૂર્તિ કરવી તો શું કરાય? ચલો કેલ્શિયમ ખૂટ્યું શરીરમાં, હવે પડીકાવાળી વસ્તુ નહીં ખાઈએ, દાંત છે સારા રાખતું, કેલ્શિયમની પૂર્તિ કરવી શું કરાય ખબર તમને? જે કોઈ લોકોને પથરીની સમસ્યા ન હોય, કાલે પણ વાત કરી હતી, તમામ લોકોએ નાના બાળકોએ પણ 3 વર્ષથી મોટી ઉંમરના તમામ બાળકોએ પથરીની સમસ્યા ના હોય અને શરીરમાં કેલ્શિયમની ઉણપ ન થવા દેવી હોય તો ઘઉંના દાણા જેટલો ચૂનો સીઝનના ફળ જે હોય એના જ્યુસ રસ સાથે મિક્સ કરી બાળકને પીવડાવો. અથવા તો ઘઉંના દાણા જેટલો ચૂનો ગોળ લેલો, ગોળ 6 મહિના જૂનો ગોળ હોવો જોઈએ, એમાં મિક્સ કરીને ગોળી ભરીને બાળકને ખવડાવી તો શું થાય? શરીરમાં કેલ્શિયમની પૂર્તિ થઈ જાય. અને બીજું આ બજારમાં વેચાતા ખરાબ ટૂથપેસ્ટ ને પાવડર આ બધા વાપરવા બંધ કરો, બરાબર? દાંતણ વાપરો, કઈ નહીં તો મીઠું વાપરો. અને એક ટેવ છોકરા બધાને પાડો, અઠવાડિયામાં એક વખત છે ને ગંડુશ ક્રિયા. ગંડુશ એટલે શું? તલનું તેલ લેવાનું, 1 ચમચી તલનું તેલ, ચપટી 2 ચપટી મીઠું નાખી ગરમ કરવાનું, મોઢામાં ભરી દેવાનું. ઓઇલ પુલિંગ જેને, બરાબર, થૂકીને કાઢી નાખો. તમે ટ્રાય કરજો. તમે પહેલી વખતે કરશો ને, માનો કે તમે તલનું તેલ લીધું, ચમચી તેલ લીધું, ચપટી મીઠું નાખીને ગરમ કર્યું, તમે 10 મિનિટ પછી નાખશો ને, આમ સફેદ તેલ એકદમ સફેદ થઈ જાય. તો બીજે દિવસે કરશો તેની સફેદતા થોડો એ ઘટશે, ધીરે ધીરે કરીને તેલ જેવું તેલ જ નીકળવા લાગશે. આપણા શરીરમાં બહુ ટોક્સિન હોય, બહુ બેક્ટેરિયા, બહુ કચરો બધું હોય, એ આપણને નુકસાન ન કરે એટલા માટે આપણે શું રાતે મીઠું ઘસતા હતા ત્યારે તો ક્યાં હતું બધું? મીઠાથી દાંત સાફ કરતા, દાંતણ કરી લેતા હતા, બરાબર? હવે માનો કે તમે બીજું ના વાપરતા હોય તો સિમ્પલ મીઠું વાપરો. ખાદી પિરામિડની ઘણી બધી દુકાનમાં દંત મંજન વેચાય છે, એ વાપરો. અને અઠવાડિયામાં 1 વખત તલના તેલના કોગળા જરૂર કરો, બરાબર? અને પથરી ના હોય ને તો ચૂનો, આપણે ચૂનો ખાતા જ હતા, પછી આ ચૂનામાં ન નાખવાનું બધું નાખ્યું આપણે, બરાબર? ચૂનો સાઈડમાં રહી ગયો, બીજું બધું વધી ગયું, બરાબર? અને કેવા હાથમાં કરી આપે, બરાબર? એટલે ચૂનો ખાવાનો છે, ચૂના સિવાય બીજું કઈ ખાવાનું નથી. બાળકને તો જરૂર ખવડાવ, બેલોય ખાવું જોઈએ, એટલે કેલ્શિયમની પૂર્તિ થાય અને દાંત સ્વસ્થ રહે, બરાબર? બીજી એક વસ્તુ, હા, તમારા ઘરની અંદર જે કોઈ બાળકો 6 મહિનાથી મોટા છે, 6 મહિનાથી મોટા છે અને 14 વર્ષથી નાના છે, જેટલા પણ 6 મહિનાથી મોટા, 14 વર્ષથી નાના, એના શરીરની અંદર તુરીની વસ્તુ જાય એ પૂરો પ્રયત્ન કરવાનો. તુરી વસ્તુ હોવી જોઈએ. કઈ કઈ વસ્તુ હોય છે? આપણે પેલા કાંગેસું ખાતા, ખબર? કાંગેસું ખબર? છોકરાઓને ઘસી પાતા હતા, એ ચાલે. હરડે ખબર છે? મોટી હરડે લઈ આવો, એને પથ્થર ઉપર ઘસો એટલે એનો પેસ્ટ નીકળશે ને. મોટી હરડે લઈ આવવાની અને પાણા પર ઘસો એટલે એનો પેસ્ટ નીકળે, ચણા દાણા જેટલો રહે, છોકરાને ચટાડજો, બરાબર? તુરી વસ્તુ બાળકને ખવડાવવી જોઈએ. એમાં હરડે આવે. બીજી મહત્વની વસ્તુ હિમેજ, ખબર ને? હિમેજ બધું કરવાનું, કબ્જનો નિયમ બધા ફરજિયાત 1 ચમચી હરડે ખાઈ જવાનું, બરાબર? હિમેજ રજા રાખીને દિવસે જઈ જવાનું. અને લગ્ન પ્રસંગમાં જમવા ગયા હોય, આપણે પરિવારમાં રહેતા જવું પડતું હોય, સંસારમાં તમે બધા રહેતા, કોઈ લગ્ન પ્રસંગમાં જમવા ગયા, કોઈ રિસેપ્શનમાં ગયા, મજબૂરી હતી, હોટલમાં જવું પડ્યું, પાલક પનીર ખાવું પડ્યું, બરાબર? તો ઘરે શું કરવાનું? આ હરડે હતી ને 1 ચમચી ખાઈ જાય બધા. આપણા ઘરમાં હોવી જ જોઈએ, બહારથી રેડીમેડ નહીં લાવવું, ઘરે જ બનાવો. આનાથી શું થાય ખબર? આપણું આંતરડું ચોખ્ખું કરવું.
આપણે એક શબ્દ છે તજા ગરમી, આતરની ગરમી. આતર ચોખ્ખું રહે ને તો બધી જ સમસ્યાઓ ના થાય. તમે અઠવાડિયે 2 વખત લેશો એટલે પેટ આપણું સારી રીતે સાફ થઈ જાય. કંઈક બહાર તમે જમીને આવ્યા, એનું પાચન થઈને લોહીમાં પડે, પછી બીમારી આવે. એટલે આ ત્રણ અવસ્થાની અંદર હરડે લેવાની આપણે રાખવી જોઈએ. બરાબર છે? કોઈનો પ્રશ્ન? હા બેન બોલો. ચાલો 4 મિનિટ ખાલી, પછી પૂરું. એમને બોલ નાખો. હા નાના બાળકની વ્યાખ્યા શું પણ? ન અપાય. એટલે એમાં કેવું છે, આપણા શાસ્ત્રની અંદર જે આપણે ચરક સંહિતા જે ગ્રંથ છે ને, એમાં જે આપણે ભોજન લઈએ ને એના લગભગ 27 ભાગ છે. જે અન્ન વર્ગ છે, દૂધ વર્ગ જે છે, શાક વર્ગ જે છે, બરાબર. એમાં શાક વર્ગ જે છે, જેટલા આપણે શાકભાજી વગેરે ખાઈએ છીએ, તમે તમારું બાળપણ યાદ કરો. ઉનાળો હતો ને એટલે ટમેટા જોવાય નહીં મળતા. વડીલોને ખબર હશે કદાચ, ઉનાળો ટમેટા જોવાય ના મળે. અત્યારે તમને બધી વસ્તુ 12 માસ મળે છે કે નથી? બરાબર. ધાણા આપણે કોથમી જે કહીએ છીએ, શિયાળા પૂરતી જ આવતી. હવે બધી જ વસ્તુ 12 માસ મળે. એટલે સિઝનના જે શાકભાજી હોય, આ નોલેજ આપણે ભૂલી ગયા. એટલે બધી જ વસ્તુ આપી શકાય. કન્ડિશન એટલે એ સિઝનની હોવી જોઈએ. પણ અત્યારે દ્રાક્ષ વેચાય છે કે નથી વેચાય? વેચાય છે. તમે જોઈએ તો દ્રાક્ષની સિઝન છે, બરાબર. ફેબ્રુઆરી તરબૂચ બજારમાં આવી જાય, મતલબ એની સિઝન નથી. રોહિણી નક્ષત્ર પહેલા કેરી બજારમાં આવી જાય. આપણે કોટાઈ પૂરો કરી નાખશું ખાવાનું રોહિણી નક્ષત્ર પહેલા, એ પછી ખાવાની હોય. એટલે સમય જે વસ્તુ ખાય એની ઋતુ પ્રમાણે ખાય તો ખાવા કાંઈ વાંધો ના. આપણે ગમે તે વસ્તુ ગમે ત્યારે ખાઈએ એટલે તકલીફ પડતી. એટલે અપાય એનો કશો વાંધો હોય. માત્રાવત હોવું જોઈએ. આપણે વેરાયટી ઓફ ફૂડ ખૂબ ખાવા લાગ્યા. તમે ગુજરાત બહાર ક્યાંય પણ જાઓ ને તો દાળ હોય તો શાક ના હોય, શાક હોય તો દાળ ના હોય. આપણે ગોરધન થાળ આપણે જ હોય. એટલી બધી વાનગી લગ્નમાં તો હવે 900 રૂપિયાની થાળી, 900 રૂપિયાની થાળી, 900 રૂપિયાની થાળી, 900 રૂપિયાનું ખાઈએ કે આપણે પૈસાની દેખાતી છે. એટલે એક સાધે સબ સાધે સબ સાધે સબ ખોય, કબીર જેવું કહીએ. બરાબર કે અલગ અલગ ખાવું કરતા વેરાયટી ઓફ મેનુ જેટલી બને એટલી ઓછી. એક સાથે અલગ અલગ વાનગીઓ ખાવાની કોઈ જરૂર હોતી નથી. બરાબર. જેટલી બને એટલી વાનગી ઓછી હોય એટલું સારું. એ રીતે આપી શકાય બાળકને. ચાલો પછી કાંઈ પૂરું? તારે પૂછવાનું જ કાંઈ? તો ઊભી થઈ એટલે મને લાગ્યું બેટા. બરાબર. તો બસ આપણે પ્રાર્થના કરીએ ભગવાનને કે આપણા બાવડામાં બળ આપે, આપણી બુદ્ધિ સ્થિર રાખે, અને આ બાળકોને બચાવવા માટેના જે આપણે બધા પ્રયત્નો કરવાના છે એ કેવી રીતે આપણે સાર્થક થઈ કરી શકીએ, અને જિંદગીભર આ કામ આપણા દ્વારા ભગવાન કરાવડાવે એવો પ્રયત્ન આપણે બધાને કરીએ. કારણ કે चंदन है इस देश की माटी, तपोभूमि हर गांव है, हर बाला देवी की प्रतिमा बच्चा बच्चा. બરાબર. એક પ્રત્યેક બાળક એ ભગવાનનું સ્વરૂપ છે. પ્રત્યેક બાળિકા એ માતાનું સ્વરૂપ છે. આટલી સરસ ફિલોસોફી, આટલી સરસ સંસ્કૃતિ, આટલો સરસ વિચાર જે સંસ્કૃતિમાં આવ્યો હોય એ સંસ્કૃતિના તહેવારો, એના રીતિ રિવાજો, એની પરંપરાઓમાં દૂષણો ઘૂસે ને તો આપણે બધા વિચારવું જોઈએ હોય એ સમાજ નષ્ટ થઈ જવો જોઈએ. કૃષ્ણ કહી ગયા છે નષ્ટ થઈ જવો જોઈએ, નષ્ટ થઈ જવો જોઈએ. કમાઈને આપ્યા આપણા લોકો જ ને, તમે ને કમાઈને આપ્યા આપણા લોકો જ ને, તમે ને કેલા આ સમાજ જ ને. બરાબર. તો આપણું ધન સંપત્તિ જે વિષ્ણુ પત્ની છે ક્યાં વેડફાઈ રહી છે, તો એટલે આપણાથી શરૂઆત કરીએ કે ખોટી જગ્યાએ પૈસો નહીં, ખોટી જગ્યાએ કઈ નહીં. કારણ કે આપણે આસુરી શક્તિઓને બળ આપી રહ્યા છે અને એના કારણે આપણી સંસ્કૃતિ ખતરામાં છે. બરાબર. એટલે એવી શક્તિઓ પાછળ આપણે ધન ન ખર્ચીએ, સમય ન ખર્ચીએ, ઉર્જા ન ખર્ચીએ તો આપણી ઉર્જા સારી જગ્યાએ ખર્ચ થશે. બરાબર. તમે જે મહેનત કરીને આ બધું નિર્માણ કર્યું છે, પરંપરા તમારે જાળવવી પડશે, તમારે આપણા છોકરાઓ તૈયાર કરવા પડશે.
આપણે ક્યાં સુધી, બરાબર? એક તમારે વારસો મૂકી જવો પડશે ને કે આ બધું યાર વ્યવસ્થિત કેટલું સરસ નિર્માણ થયું છે. એ પરંપરાનો લાભ આવનારી પેઢી સુધી પહોંચી શકે એટલા માટે બધાય નાના નાના પ્રયત્ન કરવા પડશે, બરાબર? એટલે સ્વામી વિવેકાનંદે ક્યાં સુધી કીધું હતું કે સમાજના વીરોએ, વિભૂતિઓએ આવનારા સમાજના ચિંતન માટે પોતાના સર્વસ્વ સુખ ભોગનો ત્યાગ આપીને સર્વસ્વ બલિદાનની ભાવના સાથે માતૃભૂમિના કલ્યાણ માટે તમામ ભોગનો ત્યાગ કરીને ભારતીય સંસ્કૃતિના પુનરુત્થાન માટે સર્વસ્વનો ત્યાગ કરીને બલિની ભાવનાથી કામ કરવું પડશે, બરાબર? આ વિઝન સ્વામી વિવેકાનંદ એ કહી ગયા, ગીવ મી ધ 100 નચિકેતા ચેન્જર્સ ઓફ વર્લ્ડ. હવે આ બાળકને ખબર ના હોય નચિકેતા એટલે શું. સ્વામી વિવેકાનંદે 100 નચિકેતાની માંગણી કરી કે 100 નચિકેતા મળે તો વિશ્વની કાયા પલટ કરી નાખું. તો એ કોઈ નચિકેતા હશે? બાળકને કોઈ ખબર પડે કે કોણ નચિકેતા, જે જીવતા યમરાજ સાથે મૃત્યુ શું છે, મોક્ષ શું છે, એને આ બધો સંવાદ કરી શકે. આટલું નાનું બાળક, એ કેવી તેજસ્વીતા હશે, એની કેવી ખુમારી હશે. આવું નવીન આ નચિકેતાનું જીવન ચરિત્ર આ બાળકને સમજાય તો મોબાઈલની જાળમાં કેવી રીતે ફસાય, અને એનાથી જે જીવનની ખુમાર નિર્માણ થાય, એમાંથી જીવનનો જે આનંદ નિર્માણ થાય, એમાંથી જે શૌર્ય નિર્માણ થાય, એ શૌર્ય આવનારા સમયમાં ભારતનું રક્ષણ કરી શકે. અને આવા શૌર્યની ભારતને જરૂર છે. તો આપણે બધા ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવનારા સમયમાં જે સમસ્યાઓ આવવાની છે એમાંથી આપણે કેવી રીતે લડી શકીએ, સમાજ કેવી રીતે સ્વસ્થ થઈ શકે. સામૂહિક રીતે આપણે પ્રાર્થના કરીશું. એ પ્રાર્થના તમને આવડે છે? સર્વત્ર સુખીના સંતુનો શ્લોક આપણે સામૂહિક રીતે બોલીને પછી અહીંથી વિદાય લઈશું. ઠીક છે? સર્વત્ર સુખીના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખમાતુયા. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ 2 દિવસના કાર્યક્રમમાં જે ડોક્ટરો આવ્યા હતા, જે ચિકિત્સકો આવ્યા હતા, એમના વાણી, વર્તન, વ્યવહારથી કદાચ કોઈને કંઈ ખોટું લાગ્યું હોય, કોઈની લાગણી દુભાઈ હોય, કોઈ પેશન્ટ ઉપર ગુસ્સે થઈ કદાચ કંઈ બોલાયું હોય, તો તમામ વતી હું તમારી ક્ષમા માગું છું. આ કાર્યક્રમ માટે આખા કાર્યક્રમમાં જે લોકો અવિરતપણે ઊભા રહ્યા હતા, તમામ સ્વયંસેવકોનો ખૂબ ખૂબ આભાર. આશ્રમના તમામ સંચાલકોનો ખૂબ ખૂબ આભાર. બાપુના આશીર્વાદ તો આપણી સાથે છે જ, સદાય આપણી સાથે પહેલેથી છેલ્લે સુધી. એને આપણને ખૂબ કીધું કે ગમે ત્યાં તમારું તમતાર ક્યાં હોય, એવા મહાપુરુષોના કારણે જ અમને બધાને બળ મળે છે કે આપણે આ કાર્ય કરી રહ્યા છે, બરાબર? તો તમે બધા ખૂબ પ્રગતિ કરો, નિરોગી રહો. માર્ગીનો ધણી તમને નિરોગીતા આપે, જીવનમાં આરોગ્ય પ્રદાન કરે, એ શુભકામના સાથે સૌને સીતારામ.